હાલો મિત્રો, જય માતાજી બધાને। માતાજી હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા પાઠવું છું। આજ સવારમાં વરસાદ હતો એટલે બીજું ખેતરમાં કઈ કામ થાય એમ નહોતું એટલે અમે ઘરે હતા અને બપોર પછી વાડીએ આવ્યા છે। બપોર પછી વાડીથી આવી વાડીએ આવ્યા છે અને માઢોરનું કામ કરી પછી અમે સાંજે મરચાં ઉતારવા આવ્યા છે। મરચાં ઉતારી અને શરૂ છે અમારે બે ત્રણ દિવસે ઉતરે છે મરચાં ને પેપ્સી મરચાં અમે પેલા ઉતારી લીધા છે। મરચાં તને તો બહુ ભાવતા લાગે હે? મરચાં તો મને બહુ જ ભાવે। હા, તીખા નથી લાગતા લાગે? મરચાં થોડા તીખા લાગે। હા, એ તો વાતું થાય। વાતું શું થાય, એક વાર ખાઈને તો જો તમે। હા, ખાઈને તો જો તો ખાઈને ખબર હોય બરાબર ને મિત્ર? તને તીખા ન લાગે એમ બધાને થોડા હોય। એક વાર ખાઈને તો જો હા હા જો તો ખરા હવે। કદી તે ખાધું હતી હું અમારા મિત્રને હું કઈ ભડકા બોલાવી દેવા તારે? એમાં કઈ ભડકા બોલતા હશે? હા, ભડકા ન બોલાવી દે અમે તો કોરા ખાઈ જાય। એ તું ખાઈ જામ બધાને થોડી કેપેસિટી હોય। અમને એમ કે બધાય ખાઈ જતા હે, હું ખાઈ જાવ એટલે। તો અમે વાડી આવ્યા છે, મરચાં ઉતારી આવ્યા છે। આજ કઈ બીજું કઈ કામ થાય એમ નતું તો અમે મરચાં ઉતારવાના નતા તે માલઢોનું થોડું ઘણું કરવાનું હતું ને નિરેણનું ને એવું હતું તો મરચાં ઉતારી લઈએ તો થોડાક રહ્યા હતા હવે તો બધા બે અડધી વેળું રહ્યું છું, બે તો ઉતારી દીધા છે। અમે હવે જઈએ છીએ બધું મરચાં ઉતરી જશે વાડીઓ જઈએ છીએ। શું કે સવારનો વરસાદ આવી ગયો ને તો બીજું કઈ કામ થાય એમ નતું ને ખેતરમાં ગારો થઈ ગયો, હાથી સવારમાં હાલે એમ નતું, તો હાથી હાંકવાનું હતું। હવે આગળ ભીમજીભાઈ આમ હાથી જડ્યું છે તો એ બધું પછી આટો મારીએ આપણે કેમ છે કેમ નહીં, બરાબર? તમે તો ડોલના મોઢે મરચાં ઉતારે છે? ડોલના મોઢે જ ઉતારવાના હોય ને? હા, તારે સારું લે। અમારે સારું જ છે। મરચાં ભાવે બહુ તને પાછા? બહુ ભાવે હો। ભાવતા હોય પોગી જાય બધાય। હા, એ વાત સાચી। ભાવે તો ઘણા પણ તીખા લાગે એ વાંધો આવે। હવે તીખા થોડા છે, મોળા છે હવે। હાલો મિત્રો, હું જાઉં છું હવે ઝીંઝો વાઢવા। મરચાં ઉતારીને હવે હું થોડુંક માલઢોર માટે ઝીંઝો વાઢી આવું। આ અમારો ઝીંઝો છે, એમાં અમે કઈ દવા ખાતર નાખતા નથી, એમ જ રાખે છે। કારણ કે જો એમાં આપણે નાખીએ એ બધાને નુકસાન કરે છે, માલઢોરને નુકસાન કરે છે, એટલે અમે બધામાં ઓર્ગેનિક જ કરીએ છીએ। આ ઝીંઝો અમારે ઓર્ગેનિક જ છે, હા, તમે એને જોઈ શકો છો કે એમાં કઈ પણ વસ્તુ અમે નાખતા જ નથી, ખાતર સિવાય દેશી નાખીએ છીએ। તો હવે હું ઝીંઝા પાસે પોગી ગઈ છું ને થોડોક માલઢોર માટે ઝીંઝો વાઢી લઉં છું। આગળ બીજું કઈ ખડ પૂરો નિયમ નથી બીજું એટલે અમારે હવે ઝીંઝો વાઢીને નાખવો પડે છે। બહુ વરસાદ છે એના લીધે બીજું કઈ માલઢોર ખાતા પણ નથી આવું, ઝીંઝો ને એવું હોય તો ખાય આવું। તો હવ ડાયરા ને જય માતાજી ને રામ રામ। અમે જઈએ છીએ હવે મરચાં ઉતરી ગયા તો ભીમજીભાઈ હાથી હાકે એ બસ જઈએ છીએ, હું ને વિશાલ કાકો દીકરો જઈએ છીએ। એટલે તો ભીમજીભાઈ જાડી મોટી અટાણની વરાપ થઈ ને તો એ એક આપણે ખાતર રાખેલું છે ને એમાં હાથી હાકે, હું તમને એ બધું જઈને બતાવું કે કેમ છે કપા ને બપા ને, જોઈએ પછી કેમ છે કપા ભગવાલામાં। તો હું આવી ગયો છે અત્યારે આપણે ભીમજીભાઈ હાથી હાકે ત્યાં, બરાબર? તો આમાં કુસોળી છે ને પટલા હજી જાડા મોટા સાર દેખાય છે। ભીમજીભાઈ એક કર્યું છે ને તો કુસોળી દટાતું જાય અને પટલા રેવલ થતા જાય, તો જોઈએ આપણે ભીમજીભાઈ શું કર્યું છે આમાં, બરાબર? લા ભાઈ રોકો રોકો રોકો, બોલો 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 ભાઈ, શું છે આ બધું? શું છે પાટલું રેવલ થતો જાય ને શું છે બધું? શું કર્યું તમે આમાં? હાથી આજ વરાપ થઈ ગઈ, વરસાદ તો કાલે આવી ગયો તો સારો। હા હા હા, પછી આજ વળી વરાપ થઈ ગઈ સારી થી કયું મારી દે, કૂસો થઈ ગયો ઝીણો ઝીણો વધારે, બરાબર છે। તો તમે આ પાટલો રેવલ થતો જાય, કૂસો બધો એવલો થતો જાય, મળતો જાય ને ભીડી મળતો જાય, તમે શું કર્યું તમે આમાં? કળિયું છે રાપ એકલી આખી, હા હા હા, પણ એમાં દાદા ને પાટલી બાંધી હતી, બરાબર?
એટલે પાટલા રેવલ થઈ જાય ને ઝીણો બિયારો બધો વેટ ઉપર કરી નાખે હા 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 એટલે પાટલા ચોખા દેખાય આમ તમે આ તો આ બાજુ પાટલા લઈ લો એ ચોખા દેખાય આલીકોના પાટલા લઈ લો એ બરાબર કુસો છે છે તો દર્શક મિત્રોને આ પાટલા બતાવો કે ભાઈ આમાં કેટલો કુસો હશે તમે બરાબર તો ને એમાં કુસો આપણે છે ને પાટલા એમને પડ્યા છે કઈ પાટલા બતાવો એટલે હા, અને આ આપણે કેટલા પાટલા છે તમે જોઈ શકો છો. એટલે આમાં શું છે આખું નેટનું નીકળી જાય ઘણા નહીં કે આ કપાસમાં આપણે 6-7 મીટર જાય બરાબર છે તો હવે આમાં કાંઈ નથી ખાલી વેળું સરખું કરવાનું રહ્યું હા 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 બધું બરાબર છે. કમ્પ્લીટ થઈ ગયું એમ આમાં તમે કઈ રીતનું ઓલું કર્યું બતાવો ને અમારા દર્શક મિત્રોને. આમાં કાંઈ નથી ખાલી દાદાની વાંહે બે પાટલી આપણે દતાળા માપની બનાવી બરાબર છે ને લોઢિયાની હેઠે બાંધી હતી એટલે ધૂળ હેઠથી જાય ને એ રીતે રાખવાની આ આપણે રાપ છે બરાબર છે તો તમે જોઈ શકો છો આ રાપ છે બરાબર આપણે કળિયું કે કળિયું પાટલાના માપનું દતાળ છે આપણે હા અને આ શું બાંધ્યું તમે એ આપણે પાટલી લાકડું લાકડું બાંધ્યું છે એમ ને? બરાબર તો એ હમારનું કામ કરે ને થોડો ઘણો કુસો હોય એને એને એટલે અમારે શું છે અડતો જવો જોઈએ જમીન બરાબર એટલે થોડી ખેંચાતી જાય ધૂળ ખેંચાતી જાય ને પાટલું હા, રેવલ હા. થઈ જાય અત્યારે શું કહેવાય સમય ઓછો છે એટલે માણસો ને ખેડૂને ઓછા સમયમાં વધુ કામ કરી લેવું ટેકનોલોજીની સાથે કામ કરતા હોય તો ઘણી વખત ટ્રેક્ટરમાં તો થઈ શકે પણ શું કહેવાય હાથીમાં પણ આવા જુગાડ થઈ શકે કે ઓછા સમયમાં આપણે વધારે કામ લઈ શકીએ એક જ હાથીમાં 2 વખત આપણે કામ લઈ શકીએ છીએ તો જો આ ભીમજીભાઈ આપે છે બરાબર તો ઘણા ખેડૂત મિત્રોને આપણે જોતા હોય કે 2-3 વખત હાથી આપવું પડે તો એ આવી રીતનું કામ ન થાય તો સમયનો બચાવની સાથે આપણે કામ પણ સારું કરી શકીએ ને આમાં શું છે થોડોક બરફું ને સારું હા, હા. બે વખત હાલવું નહીં હા હા થોડુંક હા એકદમ નીકળી જાય ઘણું ખરું બરાબર છે હા હા આ જો પાછળ જોતા હો કેમ છે રેડી થઈ જાય ને ના ના બધું મસ્ત થઈ જાય છે જો રેવા લઈ કેટલું થતું જાય છે. આણકોના પાટલામાં જો એમાં કેટલો કુસો છે જોઈ લો. કોસો એ ઓલો થતો જાય ને રેવા લઈ આમાં ઘણું નહીં નેટનું જ નથી હવે ખાલી વેલું કાંઈ લેવાનું છે પાડું લેવાનું છે બરાબર એટલે મતલબમાં ઓછા સમયમાં ઘણું કામ નીકળી જાય નેદણું નીકળી જાય પ્લસ શું કે પાટલા હમા થઈ જાય ને 2 વખત બળદો ઓલું ને એટલે ખૂંડાણ ન થાય બરાબર હા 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 પર વરસાદ બહુ કવરાવે પાછો આ વરસાદની કવરામણી છે કે સવારમાં વરસાદ આવે તો પાછો હાંજનો ઘડી ગયો તો જાડો મોટો હમણાં તો ઓલું સારું છે તડકો નીકળે છે નકર તો વરાપ જ ન થતી તો મારા વિશાલભાઈ હાથી હાકે છે તમે જોવો મારે બળદું છે અને આજે ભીમજીભાઈ વિશાલભાઈને હાથી આપી દીધું છે તો વિશાલભાઈ હાથી આપે હે વિશાલભાઈ તો અમારે જો નાના નાના ટીહિલ્યા હોતી જો હાથી હાકે જોઈ લે જાય ને મારો ભાઈ હે આપડા દેશી વઢિયારા છે વિશાલભાઈ હાથી હાકે છે બાળકોને ભણાવો એની સાથે મારે ભાઈ થોડું થોડું ખેતી કામ પણ શીખવાડજો આ આપણા બાપ દાદાનો ધંધો છે આને ભૂલવાનું જરૂર નથી કારણ કે કોરોના આવે કે હીરામાં મંદી આવે ને તો આ હંગરે એક બીમારી આવે તો બાકી કોઈ છે ને હંગરતું નથી તો આવું થોડુંક બાળકોને શીખવાડતા રહેજો આપણે જોયું કે ભીમજીભાઈ હાથીમાં જુગાડ કર્યો છે કારણ કે આપણે એક વધારે તો ઓર્ગેનિક ખેતીની સાથે ખેડૂતને કેમ આપણે ઉપયોગી થઈ શકીએ બરાબર એ માટે થઈને વધારે વિડીયો બનાવીએ છીએ પણ થોડુંક રમૂજી પણ રાખવું પડે કે બધા લોકો શું કહે કંટાળો ન આવે આપણા વિડીયો જોવાથી એટલે સાથે સાથે હું તમને ઓર્ગેનિકની માહિતી આપું છું કંઈક નવું જુગાડ થાય તો એ માહિતી આપું છું બરાબર તો આજે આપણે આ કપાસમાં આવ્યા છે બરાબર તો આ કપાસમાં હજી સુધીમાં યુરિયા ડીએપી કે કોઈ જાતનું કેમિકલ ખાતર નાખેલું નથી પહેલી વસ્તુ ને બીજી વસ્તુ કે કોઈ જાતની આમાં કેમિકલ દવા પણ નથી વાપરેલી તોય પણ આ તમે કપાસ જોઈ શકો છો આ પડવો છે એ મારો ઘરનો પડવો નથી આ મેં બાજુમાં પડવું એક રાખેલું છે બીજા ખેડૂત મિત્રોને બરાબર તો એ છે આમાં ખાલી એક જ વાર આપણે મેલોક્ઝા પૂરતી 5G જે ઓર્ગેનિક ખાતર આવે છે એ એક જ વાર વાપરેલું છે બરાબર પણ આમાં છે આ કપાસ તમને ઘાટો દેખાતો છે આ આપણે શું કહેવાય બિયારણ અલગ છે ને ઓલું બિયારણ અલગ છે એટલે બેમાં એટલો ઉગાવમાં થોડોક ઠંડુ બતાવે છે અને આ છે આખી થેલી છે એ ઉગાવમાં થોડુંક ઉતાવળું બિયારણ છે એટલે તમને એ રીતનો ફરક દેખાય છે બાકી બેમાં અત્યારે હારામાં હારી કુણપ છે હારામાં હારી વર્ધક છે અને બાજુના ખેતરો કરતા પણ સારામાં સારો વિકાસ છે એટલે ઓર્ગેનિક ખેતીમાં મેં આ પહેલી જ વખત આ ખેતીમાં મેં ઓર્ગેનિક કરું છું પહેલું જ વર્ષ છે બરાબર બાકી તો આ વર્ષથી જ મેં આ ખેતી જમીન રાખી છે છતાંય મને આવું રિઝલ્ટ મળે છે તો હું તમામ ખેડૂત મિત્રોને એટલું જ કહીશ કે વધુમાં વધુ ઓર્ગેનિક ખેતી કરો
અને સારું ઉત્પાદન મેળવો, ઓછા ખર્ચે તમને ફાયદો થાય, સમયનો બચાવ થાય, બધી રીતે ખેડૂતને ફાયદો થાય એ માટે હું પ્રયાસ કરી રહ્યો છું. તો તમામ મિત્રોને એટલું જ કહીશ કે ઓર્ગેનિક ખેતી કરો તો તમને સમયની સાથે પૈસાની પણ બચત થાય ને તમને ફાયદો મળે. બરાબર, તો જોઈ શકો છો અમારો કપાસ છે, આ બીજા ખેતર, મારા ઘરનું ખેતર નથી છતાંય તમે આમાં જોઈ શકો છો. તો આ આપણે સમય રુદ્ર બિયારણ છે. બરાબર, જો આમાં તમે ફૂલ છાપકું ને જોઈ શકો છો, જો કેટલી કુણપ છે ફૂલ છાપકું. જોવો તમે કેટલું અત્યારથી, હજી તો શું કહેવાય 1 ફૂટ 1.5 ફૂટનો થયો છે તો ફૂલ છાપકોની શરૂઆત થઈ ગઈ છે ને સારામાં સારી બેઠક પણ તમને અત્યારથી બેઠા. એટલી કુણપ તમે શું કહેવાય કેમિકલ વાળા ખાતરમાં જોવો ને તો એ નહીં બતાવે ને બધા એમ કહીશ કે કેમિકલ નું રિઝલ્ટ તાત્કાલિક, ઓર્ગેનિક નથી આવતું. તો આમાં ક્યાં, મેં આ પહેલું જ વર્ષ છે મારે, જોઈ જ શકો છો તમે કેવું તમને દેખાય છે. તમારા અંદાજ તમે મને સારું લાગે ને તો મને તમે કોમેન્ટ કરીને કહેજો. બરાબર, ને છતાંય જો ક્યાંક એવું લાગતું હોય ને માહિતી એવું લાગતું હોય કે પૂરતી માહિતી નથી મળતી તો મને કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ પ્રવીણભાઈ આવી રીતે અમને કહો ને આમાં હું તમે ઓલું કરું છે. જરૂર પડે ને ગમે ત્યાં મને કોમેન્ટ બે ફેર તમે મને કહેજો, હું તમને માહિતી આપા. આ છે સમય રુદ્ર છે ને આ બાજુમાં છે અહીંથી આ ફરી ગઈ છે, આ મહારથી કપાસ છે. આમાં શું ઘટે છે? બરાબર, ને આમાં આપણે કપાસ, 2 કપાસની વચ્ચે આ દેશી મરચી છે, તમે જોઈ શકો છો. જો આમાં પણ હજી હમણાંનું છોફાણ છે, વધીને 15-20 દિવસ થયા છે. બરાબર, તો આમાં હોતી તો હાલતી થઈ ગઈ છે મરચી, અને એમાં પણ જો દેશી જ મરચી છે. અત્યારે હારામાં હારી ફૂટ થઈ ગઈ છે અને કુણ પણ આવી ગઈ છે ને હવે જો આમાં હોતી શું કહેવાય કે ફ્લાવરિંગ આવવાની તૈયારી થઈ ગઈ છે. એટલે એવું નથી કે ઓર્ગેનિક ખેતીમાં રિઝલ્ટ નથી આવતું, પણ રાહ જોવી પડે, નક્કી રાહ જોવી પડે. બરાબર, સમયનો ઓલું રાખવું પડે કે ભાઈ આપણે ભાઈ સમય ફાળવવો પડે અને થોડીક મહેનત પણ કરવી પડે. પણ મહેનતની સાથે આપણે પૈસાનો ઘણો બચાવ થઈ જાય. તો જરૂરથી કરજો, જ્યાં જરૂર પડે ત્યાં મને કહેજો. અને આ મિત્ર એક ખાસ કહી દે કે જે મિત્રો ઓર્ગેનિક ખેતી કરતા હોય કાંઈ ખેતીમાં અને ખેતીની સાથે ક્યાંક નવી પ્રવૃત્તિ કે જે લોકોને ઉપયોગી થઈ શકે અને ખેડૂતને ઉપયોગી થઈ શકે, તો એવી કાંઈ પણ માહિતી હોય તો મને જરૂરથી કોન્ટેક્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે 73 596 60 43. તો આપણે જરૂરથી એના પણ વિડીયો ઉતારીશું અને બીજા ખેડૂત મિત્ર અને લોકોને ઉપયોગી થાય એ માટે જરૂરથી બનાવશું. બરાબર, તો તમે જો આ કપાસ આવી રીતનો છે, પછી તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને કહેજો. ચાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ ઘરે. વાગી ગયા છે આજ હાથ થોડુંક મોડું થઈ ગયું છે, તો અમે બે ઉપાડ્યા મરચાના બાચકા. તો આજના વ્લોગમાં એટલું જ, ફરી પાછા મળીએ કંઈક નવા વ્લોગમાં. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અને કંઈ એવું હોય તો કોમેન્ટ કરી દેજો સરસ મજાની, એક સારી એવી લાઈક કરી દેજો, અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.